Hello all dear students, welcome to class Shala Education Standard 12th English Unit 8 Read 2 The Heaven of Freedom. વિદ્યાર્થી મિત્રો, ક્લાસ શાળાની અંદર આજે આપણે જે છે એ યુનિટ 8 ની અંદર એક છેલ્લી પોએમ આપેલી છે જેનું નામ છે હેવન ઓફ ફ્રીડમ. એની આજે આપણે ચર્ચા કરવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, પ્રકરણની શરૂઆત કરીએ અને યુનિટની શરૂઆત આપણે પોએમની શરૂઆત કરીએ એ પહેલાં ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમે નવા આવ્યા હોય તો અમારી જેટલી પણ નવી અપડેટ્સ છે એ તમારા સુધી પહોંચશે અને આવી જ રીતે જે છે એ તમે સરસ મજાના પ્રેઝન્ટેશન દ્વારા તમારા તમામ પ્રકરણો જે છે અને અલગ અલગ વિષયો જે છે તમે શીખી શકો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે છે એ આ પોએમ બહુ જ સરસ મજાના ડીપ મિનિંગની સાથે લખવામાં આવેલી છે અને આ પોએમ લખનારા આપણા ખૂબ જાણીતા પ્રસિદ્ધ એવા કવિ જે છે એ રવિન્દ્રનાથ ટાગોર છે. ધ હેવન ઓફ ફ્રીડમ, કે સ્વર્ગ જે છે એ સ્વાતંત્રતાનું, હેવન એટલે સ્વર્ગ થાય, સ્વાતંત્રતાનું સ્વર્ગ. રવિન્દ્રનાથ ટાગોરે આ કવિતા જ્યારે આપણે આઝાદી મળી અને આઝાદી સમયે જે છે એ આઝાદી પછીનો મારો દેશ કેવો હશે એના ઉપર જે છે એમણે લખી હતી. રવિન્દ્રનાથ ટાગોરે, જે આપણને ખબર છે આપણું રાષ્ટ્રગીત પણ જે છે એમણે લખેલું છે, એવું જે છે અહીંયા આપણે એમણે આવી કવિતા પણ લખી છે ઇંગ્લિશની અંદર, જે ખૂબ અંતઃપૂર્ણના આપણે કહી શકીએ કે આપણા અંદરના એક મિનિંગફુલ આપણા સ્વાતંત્રતાને જે છે એ જગાડી શકે છે. અહીંયા શરૂ કરીએ. વેર ધ માઇન્ડ ઇઝ વિધાઉટ ફિયર, જ્યાં મન જે છે એ ભયમુક્ત હોય, એન્ડ હેડ ઇઝ હેલ્ડ હાઈ, કે જ્યાં માથું જે છે વ્યક્તિનું મસ્તક જે છે એ ઊંચું ને ઊંચું ગર્વથી રહેતું હોય. વેર નોલેજ ઇઝ ફ્રી, જ્યાં જ્ઞાન જે છે ફ્રી હોય. અહીંયા જો રવિન્દ્રનાથ ટાગોર કેવી વાત કરે છે. આપણે જે છે પહેલા ભયમાં હતા, ગુલામીમાં હતા, કોઈના ને કોઈના જે છે મસ્તક નીચે માથું નીચું રાખીને રહેવું પડતું હતું આપણા જ દેશની અંદર. હવે એ દેશના લોકોને કોઈ જ ડરવાની જરૂર નથી, કોઈ જ ભય નથી આ દેશની અંદર. હવે ધ હેડ ઇઝ હેલ્ડ હાઈ, અને આ મસ્તક જે છે ઊંચું ને ઊંચું રહેશે. કોઈ જ્ઞાતિગત ભેદ નહીં રહે, દરેકના માટે જે છે સમાન હક અને અધિકારો મળશે, એવા દેશની એ વાત કરે છે. વેર નોલેજ ઇઝ ફ્રી, આ એવો દેશ બનશે જ્યાં જ્ઞાન જે છે સર્વના માટે હશે. એવું નહીં કે જે વિદ્વાન છે, જે બહુ પૈસાવાળા છે, ધનિષ્ઠ લોકો છે એ જ જ્ઞાન મેળવી શકશે. તમામ વ્યક્તિ જે છે એ જ્ઞાનના દાતા બની શકશે, જ્ઞાન જે છે એમના દ્વારા મેળવી શકશે. Where the world has not been broken up into fragments by narrow domestic walls, કે જ્યાં આ એવું વિશ્વ નહીં બને કે જેની અંદર એક નેરો ડોમેસ્ટિક વોલ્સ બનાવી દીધી હોય, એક નાના નાના પંથને વાડા બનાવી દીધા હોય. આપણે જોઈશું તો દરેક જગ્યાએ જે છે એ બધાએ પોતપોતાના વાડા બનાવીને એક દિવાલો બનાવી દીધી છે. બસ અમારું જીવન જે છે આટલા પૂરતું છે, અમે દિવાલની બહાર વિચારી જ નહીં શકીએ, અમે દિવાલની બહાર જવા દે. તો આ દેશ કે અહીંયા એવું નહીં બને કે જે નેરો ડોમેસ્ટિક વોલ બનાવી દેશે. દેશના અને દેશની અંદર જ જે છે આપણે જોઈએ તો કેટલી બધી આપણા દેશની અંદર એકતા જોવા મળે છે, કેટલી ભાષા છે, કેટલું ભોજન છે, કેટલા પહેરવેશમાં વૈવિધ્ય છે, છતાંય આપણે બધા એક છીએ. આપણે એક નેરો ડોમેસ્ટિક વોલથી જે છે દૂર આવી ચૂક્યા છીએ. વેર વર્ડ્સ become out of the deep truth, કે જ્યાં શબ્દો જે છે એ ખૂબ ઊંડા સત્યની સાથે જે છે આવતા હશે અને એ જે છે આપણને ખૂબ જે છે એ આપણને એક તથ્ય તરફ અને સત્ય તરફ લઈ જતા હશે. Where tireless striving strength its arms toward a perfection, કે આ દેશના લોકો, આ દેશના યુવાનો અને આ દેશના જે કામ કરનારા લોકો છે અનહદ રીતે ખૂબ પુરુષાર્થથી પ્રયત્નશીલ હશે અને એમના જે છે પોતે જે છે આર્મ્સ, પોતાના ખંભાઓ જે છે પરફેક્શન, એક પરિપૂર્ણતા તરફ જતા હશે. વેર ધ ક્લિયર સ્ટ્રીમ ઓફ રીઝન હેઝ નોટ લોસ્ટ ઇટ્સ વે, અહીંયા જે છે એ ખૂબ સ્પષ્ટ અને સ્પષ્ટ જે છે આપણને માર્ગ દેખાતો હશે. ઇન્ટુ અ ડ્રેરી ડેઝર્ટ સેડ ઓફ ડેથ હેબિટ, અને અહીંયા જે છે એ કોઈ જ એવા જે છે ખરાબ લોકોના જે સંગતિ નહીં હોય આ દેશમાં, અને કોઈ જ જે છે કોઈ પણ વ્યક્તિ બધું નુકસાન નહીં કરે. વેર ધ માઇન્ડ ઇઝ લીડિંગ ફોરવર્ડ
બાય ધીસ. અને ત્યાં જે છે લોકોના મન જે છે, મગજ જે છે ખૂબ પ્રગતિશીલ હશે. ઇન્ટુ એવર વાઇન્ડિંગ થોટ એન્ડ એક્શન. અને દરેક એ વિચાર અને એક્શન જે છે એ સારાપણાના પાછળ જતી હશે. ઇન્ટુ ધ હેવન ઓફ ફ્રીડમ. આ હેવન ઓફ ફ્રીડમમાં, આ સ્વાતંત્રતાના સ્વર્ગમાં મારા ફાધર લેટ માય કન્ટ્રી અવેક. હે મારા પિતા, હે મારા પિતા એટલે કોની વાત કરે છે? ઈશ્વરની વાત કરે છે. હે ઈશ્વર, લેટ માય કન્ટ્રી અવેક. આ મારા દેશને જે છે જગાવો અને આ દેશને જે છે આવી પ્રગતિ અપાવો. એવી જે છે રવિન્દ્રનાથ ટાગોર એ સુંદર મજાની વાત આ પોએમની અંદર કરે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ખાસ તમને કહેવાનું હતું, આપણી એપ્લિકેશન છે ક્લાસ શાળા એપ્લિકેશનની અંદર આપણે જુદા જુદા પ્રકારના જે છે એ લેક્ચર્સ આપતા હોઈએ છીએ. જુદા જુદા પ્રકારની પીડીએફ, પુસ્તકો અને બધું જ જે છે તમને આ પ્રકરણોની જે છે તમને પીડીએફ ને બધું જ આમાં મળી રહેતું હોય છે. તો ખાસ આપણી એપ્લિકેશન ક્લાસ શાળાને ડાઉનલોડ કરવાનું ભૂલતા નહીં. તમારા ફ્રેન્ડ્સ સુધી બને એટલી જે છે આપણી આ ચેનલને શેર કરજો અને તમારે કંઈ પણ ડાઉટ્સ હોય તો અમને પૂછવાનું ભૂલતા નહીં. આપ સૌ વિદ્યાર્થી મિત્રો ક્લાસની અંદર જોડાયા, સાથે ને સાથે હવે પણ જે છે અને પછી આપણે નવા વિષય સાથે જે છે એ ખૂબ જે છે નવા વિડીયોઝ બનાવતા રહીશું. તમારે જૂના જોવાના બાકી હોય તો એ પણ જોઈ નાખજો, જેથી તમને દરેક વસ્તુ જે છે, તમારા દરેક ડાઉટ્સ જે છે ઝડપથી સોલ્વ થઈ જાય. આપ સૌ વિદ્યાર્થી મિત્રો ક્લાસ શાળાની અંદર જોડાવા બદલ ખૂબ આભાર. ધન્યવાદ. થેન્ક યુ.